તમારી સાથે શેર કરીશ ચોખા અને મગ દાળમાંથી બનતા પુટલા સાથે ચટણીની રેસીપી. જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે. હેલ્ધી અને એકદમ ટેસ્ટી પુડલા બનાવવા માટે મેં અહીંયા 1/2 કપ જેટલી મગની ફોતરા વાળી દાળ લીધેલી છે. તે તમે આ સિવાય મગની ફોતરા વગરની દાળ એટલે કે પીળી દાળનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે મેં તેટલા જ પ્રમાણમાં એટલે કે 1/2 કપ જેટલા ઝીણા ચોખા લીધેલા છે. તો જેને એકદમ સહેલું માપ, જે વાટકીથી આપણે મગની દાળ લેતા હોય તે વાટકીથી જ આપણે ચોખા લેવાના છે. બંનેનું પ્રમાણ સરખું રાખવાનું છે. તો હવે પાણીથી દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લઈએ. તો આપણે દાળ ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો હવે પુડલા માટે આ બંને વસ્તુને પલાળવા દાળ ચોખા ડૂબે તેટલું ગરમ પાણી એડ કરી દઈએ. અને હવે ઢાંકણ ઢાંકીને દાળ ચોખાને ફક્ત 1 કલાક માટે પલાળી દઈએ. તો 1 કલાક થઈ ગઈ છે, હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે થોડા ગરમ પાણીમાં બંને વસ્તુને પલાળવાથી તે એકદમ ફટાફટ પલળી ગઈ છે. તો હવે તેને પીસતા પહેલાં તેમાં રહેલું પાણીને કાઢી લઈએ અને તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે 1 ચમચી જીરું, 1/2 ઇંચ આદુનો ટુકડો, 3 લસણની કળી અને તીખાશ માટે મેં અહીંયા 3 લીલી મરચી લીધેલી છે. તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને બધી જ વસ્તુને પીસવા માટે 3/4 કપ જેટલું સહેજ ગરમ પાણી એડ કરી દઈએ. તો બેટરને પીસતી વખતે થોડું ગરમ પાણી એડ કરવાથી તે એકદમ સારી રીતે પીસાઈ જશે. તો હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણું આ રીતનું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે, જેમાં કોઈ પણ જાતના દાળ કે ચોખાના આખા કણ નથી. તો હવે પીસાયેલા બેટરને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. તો હવે પુડલા એકદમ સોફ્ટ અને જાળીદાર બને તેના માટે વિસ્કરની મદદથી બેટરને 2-3 મિનિટ માટે ફેટી લઈએ. તો બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણા પુડલા ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર એકદમ સારી રીતે ફેટાઈને ફૂલી ગયું છે. તો હવે મસાલામાં 1/2 ચમચી હળદર પાવડર, 1/2 ચમચી લાલ મરચું પાવડર અને બેટરમાં બાઇન્ડિંગ દેવા માટે 1 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈએ. તો અહીંયા આપણે ચણાના લોટનો વધુ પડતો ઉપયોગ નથી કરવાનો, નહીં તો પુડલા હાર્ડ થઈ જશે. અને થોડા કોથમીરના ઝીણા સમારેલા પાન એડ કરી દઈએ. તો હવે આપણે પુડલાના બેટરમાં શાકભાજીને એડ કરવાના છે. પણ જો આપણે શાકભાજીના ટુકડા બેટરમાં એડ કરશું તો તે ચમચાની પાછળ આવવાથી પુડલા બરાબર નહીં પથરાય. તો હવે શાકભાજીમાં 1 નંગ જેટલી મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, તેને આ રીતના ખમણીની મદદથી ખમણીને બેટરમાં એડ કરી દઈએ. તો આ સિવાય તમે શાકભાજીમાં ખમણેલું ગાજર અને ખમણેલું ટમેટું પણ એડ કરી શકો છો. તો હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આપણું પુડલાનું બેટર તૈયાર થઈ ગયું છે, પણ હજી બેટર થોડું થીક લાગે છે. તો તેને પતલું કરવા માટે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે, તેને બેટરમાં એડ કરીને બેટરને થોડું પતલું કરી લઈએ. જો તમારે થોડા જાડા પુડલા બનાવવા હોય તો બેટરને થીક રાખજો, પણ જો તમારે પતલા પુડલા બનાવવા હોય તો બેટર આ રીતનું ચમચામાંથી પડે તેવું પોરિંગ અને થોડું થીક રાખજો. તો આપણું પુડલાનું બેટર તૈયાર થઈ ગયું છે અને આ રીતનું બેટર બનાવવા માટે મારે ફક્ત 2 મોટી ચમચી જેટલા જ પાણીની જરૂર પડેલી છે. હવે પુડલા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન ગરમ કરવા રાખેલું છે. તો અહીંયા તમે રેગ્યુલર તવા કરતાં નોનસ્ટિક તવાનો ઉપયોગ કરશો તો પુડલા સારી રીતે પાથરી શકાશે. તો આપણો તવો ગરમ થઈ ગયો છે, હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને આ રીતના થોડા ભીના કપડાથી તવાનું ટેમ્પરેચર ડાઉન કરી દઈએ. અને હવે 1/2 ચમચા જેટલું બેટર તવાના સેન્ટરમાં એડ કરી દઈએ અને ચમચાને આ રીતના અંદરથી બહારની બાજુએ રાઉન્ડ શેપમાં ફેરવતા જઈને પુડલાને પાથરી લઈએ. તો પુડલો પાથરતી વખતે ગેસની ફ્લેમ લો રાખવી અને તવાનું ટેમ્પરેચર જો ઓછું રાખશું તો પુડલો આ રીતનો એકદમ સરસ પથરાઈ જશે. અને હવે પુડલાને કૂક કરવા માટે તેની સાઇડ્સમાંથી 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને પુડલાને મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરી લઈએ. તો પુડલાને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે,
જો આપણે વધુ પડતા હાઈ ગેસની ફ્લેમ પર પુડલાને કૂક કરશું તો તે બહારથી તો કૂક થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો આપણો પુડલો એક સાઈડથી ક્રિસ્પી થઈ ગયો છે. હવે તેને ઉપર થોડું તેલ લગાવી અને બીજી બાજુએ પલટાવી દઈએ અને બીજી બાજુથી પણ પુડલાને ક્રિસ્પી કરી લઈએ અને 3-4 મિનિટ પછી પુડલાને પલટાવીને જોઈ લઈએ તો આપણો પુડલો બધી જ બાજુથી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા પુડલાને સર્વ કરી લઈએ. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવો બહેનો છે ને આપણો દાળ ચોખાનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી પુડલો. તો હવે પુડલાનો સ્વાદ 100 ગણો વધારે તેવી કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા 1 નંગ અને વજનમાં 250 ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધેલી છે. હવે તેમાંથી છાલ અને ગોટલાનો ભાગ કાઢી તેને રફલી પીસ કરી લઈએ. તે હવે ચટણી બનાવવા માટે પીસને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે 1/2 ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તો અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો અને કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાથી ચટણીનો કલર એકદમ સરસ આવે છે. તો હવે કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે ચટણીમાં મીઠાશ આપવા માટે મેં અહીંયા 1/2 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લીધેલો છે. તો ગોળ કાચી કેરીની ખટાશને બેલેન્સ કરીને તેને એકદમ ખાટી મીઠી બનાવશે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમને વધુ ગળી ભાવતી હોય તો તમે 1/2 કપથી વધારે એટલે કે 3/4 કપ જેટલો ગોળ લઈ શકો છો. તો હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને સર્વ કરી લઈએ. તો દાળ ચોખાના પ્રોટીનથી ભરપૂર એકદમ હેલ્ધી અને ટેસ્ટી ચોખા અને દાળના પુડલા સાથે કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.